Subscribe now and press the bell icon. Never miss an update. હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બુંદીના લાડુ બનાવી લઈશું. તો જો એક વાસણમાં મેં અહીંયા 1 વાટકી જેટલો ચણાનો લોટ લીધેલો છે. જો 1 વાટકી ચણાના લોટમાં મેં અહીંયા થોડું એવો ચપટી ખાવાનો સોડા એડ કર્યો છે અને સારી રીતે આ બંને મિશ્રણને મિક્સ કરી દેવાનું છે. જો અને ગાંઠા ના રહે એ રીતે આપણે પાણી એડ કરતું જવાનું છે અને સારી રીતે હલાવવાનું છે. તો જો આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને સારી રીતે મિક્સ કરતા જઈશું. જો આ રીતે આપણે લમ્સ ના પડે, અંદર ગાંઠા ના રહે એ રીતે આપણે આ રીતે હલાવતા રહેવાનું છે. હવે જો એકદમ પરફેક્ટ આ રીતે આપણે મિશ્રણને કરવાનું છે કે જેનું બેટર છે એ આ રીતે રાખવાનું છે. બહુ જાડું કે બહુ પતલું નથી રાખવાનું. બહુ જાડું લાગે તો તમારે પાણી એડ કરતું જવાનું છે. જો આ રીતે જે આપણે બુંદી પડે, જે આ રીતે કે ટીપા કેવી રીતે પડે એ રીતે આપણે આ રીતે બેટર કરવાનું છે. વધારે જો પતલું થઈ જશે તો બુંદીનો શેપ સરખો નહીં પડે. એટલે આ રીતે થિકનેસમાં થોડુંક રાખવાનું છે. બહુ પતલું કે બહુ જાડું ના થાય. જો આ રીતે તમે ચમચીની મદદથી પાછળ લગાવી જુઓ તો ચમચીમાંથી મિશ્રણ સારી રીતે નીચે સહેલાઈથી નહીં પડે. એટલે થોડું એવું ઘટ રાખવાનું છે. જો એ પછી તમારે ચેક કરવું હોય તો બીજી રીત બતાવું. આ રીતે જુઓ, તમે ચમચીને હાથની મદદથી આ રીતે આંગળીની મદદથી કરશો તો પણ એકદમ બેટર સરસ થઈ જશે. આ રીતે આપણે રાખવાનું છે. જુઓ હવે બેટર આપણું થઈ ગયું છે અને સાઈડમાં મૂકીને આપણે પહેલાં ચાસણી બનાવી લઈશું. તો ચાસણીમાં મેં અહીંયા 1 વાટકી બેસન સામે મેં અહીંયા અડધી વાટકીથી થોડી ઉપર એવી ખાંડ લીધી છે. એની અંદર જે આપણે ફૂડ કલર આવે, ખાવાનો કલર, એ થોડો એવો એડ કર્યો છે અને થોડું એવું પાણી એડ કરવાનું છે. પાણી વધારે એડ નથી કરવાનું. જો અને ગેસ પર ધીમી આંચ પર આપણે ચાસણી કરી લેવાની છે. એમાં ઇલાયચીનો પાવડર પણ એડ કરી દેવાનો છે અને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. જો ચાસણીમાં તાર નથી લેવાનો. થોડી એવી 1 થી 2 ઉભરા આવી જાય, થોડી ઘટ થઈ જાય એ પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. જો આ રીતે થોડી ઘટ થાય આપણી ચાસણી એટલે આપણે ગેસ બંધ કરી દેવાનો છે. હવે જો આપણે તેલ એક બાજુ મૂકી દીધું છે અને હવે આપણે બુંદી બનાવી લઈશું. તો જો બુંદી માટે જારો ના હોય તો ઘરમાં આવી કોઈ પણ પ્રકારની છીણી કે ખમણી હોય તો એમાં પણ તમે બુંદી બનાવી શકો છો. તેલ ગરમ થઈ જાય એટલે ઉપર આ રીતે બેટર રેડી દેવાનું છે. એટલે નીચે એકદમ સરસ ગોળ ગોળ બુંદીનો શેપ જે છે એ જ પડશે. અને ગેસની ફ્લેમ થોડી હાઈ રાખવાની છે. એકદમ સ્લો રાખશો તો એકદમ ઢીલી અને શેપ એનો ચેન્જ થઈ જશે. જો આ રીતે ઉપરથી થોડું થોડું હલાવતા રહેવાનું છે એટલે નીચે બુંદી પડતી રહેશે. જો આપણી એકદમ સરસ એવી ગોળ મટોળ બુંદી તૈયાર થઈ ગઈ છે. થોડી વાર ચડી જાય એટલે આપણે એને કાઢી લેવાની છે. જુઓ હવે એને ઠંડી થવા માટે રહેવા દેવાની છે. તરત ચાસણીમાં એડ નથી કરવાની. પહેલાં આપણે બધી એકસાથે બુંદી બનાવી લઈશું. તો જો બધી જ બુંદી મેં બનાવી લીધી છે. હવે ચાસણી થોડી ગરમ રાખવાની છે, ઠંડી નથી સાવ કરવાની. એમાં બધી જ બુંદી આપણે એડ કરી દઈશું. અને જો આ રીતે બધી બુંદી એડ થઈ જાય એ પછી સારી રીતે મિક્સ કરી લેવાનું છે. જો આપણી બુંદી આ રીતે એડ કરતા જવાનું છે અને હલાવતા જવાનું છે. જો તમને વધારે એવું લાગે કે બુંદી વધારે પડી ગઈ છે તો એ બુંદીને તમે મસાલા બુંદીમાં પણ યુઝ કરી શકો છો. બધી એડ કરતા નહીં, કેમ કે આમાં જેટલી ચાસણી હોય એટલી જ બુંદી એડ આપણે કરવાની છે. જુઓ મેં માપે સરખું રાખ્યું છે એટલે બધી જ બુંદી એડ કરી દીધી છે. હવે ગેસની ફ્લેમ ધીમી કરવાની છે અને આપણે પેન અને બુંદી બંને આપણે ઉપર મૂકી દેવાનું છે ગેસ પર અને ધીમા ગેસે આપણે હલાવતા રહેવાનું છે. જે ચાસણીનું પાણી છે બધું જ બળી જશે અને બુંદીનો જે ભાગ છે એકદમ સોફ્ટ થશે. એટલે આપણે જે એના લાડુ બનાવશું એ એકદમ સરસ લાડુ બનશે. તો જો બધું જ પાણી આ રીતે બળવા દેવાનું છે અને ધીમા ગેસે જ આપણે કરવાનું છે. જો આ રીતે બુંદી થઈ જાય એ રીતે આપણે કરવાનું છે. જો ધીમે ધીમે બધું જ એનું જે ચાસણીનું પાણી છે એ બધું બળવા લાગ્યું છે. અને જો ટોટલી પાણી આ રીતે બળી જાય. જો તમારે ઢીલા વધારે કરવા હોય તો તમે આટલી રીતે રહેવા દઈ શકો છો. ને જો વધારે કડક લાડુ તમારે કરવા હોય તો એકદમ પાણી સુકાઈ જાય એટલું આપણે રહેવા દેવાનું છે. જો ઉપર મગજતરીના બી એડ કરી દીધા છે મેં. ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને બધું સારી રીતે મિક્સ કરી દેવાનું છે.
આ રીતે કન્સિસ્ટન્સી રાખશો તો લાડુ બનાવવામાં એકદમ ઇઝી રહેશે અને બુંદીના લાડુ એકદમ પરફેક્ટ પણ બનશે. જો એક વાસણમાં ઠંડુ થવા માટે મેં કાઢી લીધા છે. હવે આ રીતે બુંદી આપણી કાઢી લેવાની છે એક વાસણમાં. અને ઉપરથી જો તમને ડ્રાય ફ્રૂટ્સ કે પિસ્તા કે કંઈ પણ એડ કરવું હોય તો આમાં તમે કરી શકો છો. મેં ઓનલી ઇલાયચી અને મગજતરીના બીજ એડ કર્યા છે. જો હવે આ રીતે મિશ્રણને ઠંડુ થવા દેવાનું છે. ઠંડુ થોડું થઈ જાય, રૂમ ટેમ્પરેચર પર આવી જાય એટલે આ રીતે નાના નાના બોલ્સ બનાવી લેવાના છે. તમારે જે આકારના કરવા હોય એવા તમારે નાના નાના તમે લાડુ એકદમ સરસ રીતે જુઓ પરફેક્ટ લાડુ તમારા બની જશે. હવે એક પછી એક હું આવા બધા જ લાડુ બુંદીના બનાવી લઈશ. તો જુઓ આપણા 15થી 20 મિનિટમાં બુંદીના લાડુની રેસીપી એકદમ સરસ રીતે ઝટપટ તૈયાર થઈ ગઈ છે અને એકદમ પરફેક્ટ બાર બજારમાં મળે એવા જ લાડુ થયા છે. તો જુઓ આપણા બુંદીના લાડુ એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયા છે. ચલો હવે આપણે એને સર્વ કરી લઈશું. તો જુઓ આજના મારા બુંદીના લાડુ એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયા છે. જો જારા વગર પણ તમે આ રીતે બુંદીના લાડુ બનાવી શકો છો. ઘરમાં તમારી આદુની ખમણ હોય, છીણ હોય, એનાથી પણ તમે આ રીતે બુંદીના લાડુ બનાવી શકો છો. નાના હોલવાળો કોઈ પણ ઢાંકણ હોય તો પણ એના ઉપર બેટર તમે આ રીતે રેડીને બુંદીના લાડુ બનાવી શકો છો. એટલે જો 15થી 20 મિનિટમાં જારા વગર પણ ઝટપટ બની જાય એવા મારા બુંદીના લાડુ આપણા સરસ રીતે તૈયાર થઈ ગયા છે. તો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને આવા અવનવા વિડીયો જેથી તમને મળતા રહે અને લાઈક શેર જરૂર કરજો. આવજો. જય શ્રી કૃષ્ણ.